Hello friends, welcome to our lecture series. I am Prakash Svedja and now the start of question number 15. આપણે 13 અને 14 આગલા લેક્ચરમાં જોયું હતું કે 2 ડાયમેન્શન માટેનું સેન્ટર ઓફ માસ અને n પાર્ટિકલ માટેનું સેન્ટર ઓફ માસ, બે પાર્ટિકલ અને અનંત પાર્ટિકલ માટેના સેન્ટર ઓફ માસના ઇક્વેશનો તાર્યા હતા. ત્યારબાદ આપણે ક્વેશ્ચન નંબર 15 છે, કોલિઝન એટલે કે અથડામણ આપણે જોવાની છે કે કોઈ પણ બે પદાર્થ વચ્ચે અથડામણ થાય તો શું શું ચેન્જ થાય છે જોવાનું છે. A collision in which is an isolated event in which two or more colliding body exert relatively strong force on each other for a relatively short time. કે ક્યારેક કોઈ બે પદાર્થ કે અમુક સમય પૂરતું કે જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ સાથે અથડાય છે ત્યારે અમુક પ્રકારનું બળ ઉત્પન્ન કરે છે. આપણે ન્યૂટનના થર્ડ લો પ્રમાણે જોયું કે આઘાતી બળ અને પ્રત્યાઘાતી બળ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. તો એ જ પ્રમાણે આ કલિઝનમાં પણ આપણે જોવાનું છે કે હવે બળની સાથે શું બદલાય છે. બળ તો બદલાય છે પણ બીજું કંઈક પણ બદલાશે તો એ આપણે અમે જોવાનું છે. ધેર આર ધ ટુ ટાઈપ ઓફ કલિઝન, કે બે ટાઈપના અથડામણ હોય છે, એક ઇલાસ્ટિક કલિઝન અને ઇન ઇલાસ્ટિક કલિઝન, કે એક ઇલાસ્ટિક અથડામણ છે અને ઇન ઇલાસ્ટિક અથડામણ છે. તો નાવ ક્વેશ્ચન નંબર 16 ઇલાસ્ટિક કલિઝન આપણે જોવાનું છે. સૌપ્રથમ જે લેન્થ ક્વેશ્ચન છે એમાં પણ હવે બે પાર્ટ પડશે, ઇલાસ્ટિક કલિઝન ઇન 1 ડાયમેન્શન અને ઇલાસ્ટિક કલિઝન ઇન 2 ડાયમેન્શન. પહેલાં માત્ર આપણે 1 ડાયમેન્શન માટે જોઈએ કે ઇલાસ્ટિક કલિઝન ઇન 1 ડાયમેન્શન, કે અથડામણ છે માત્ર એક ડાયમેન્શનમાં જ આપણે એક જ દિશાની જોવાની છે. અ કલિઝન ઇન વિચ ધ કાઇનેટિક એનર્જી ઓફ ધ પાર્ટિકલ ઇઝ અ ફુલી કન્ઝર્વડ ઇન કોલ્ડ ઇલાસ્ટિક કલિઝન, કે જે છે આ અથડામણમાં કાઇનેટિક એનર્જી છે એ કન્ઝર્વ રહે, કે મતલબ કે શરૂઆતમાં જેટલી કાઇનેટિક એનર્જી હતી એ જ અથડામણ બાદ એટલી જ રહે. મતલબ કે એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં જાય પરંતુ જે કાઇનેટિક એનર્જી ટોટલ હતી એ સરખી રહે. તો આ અથડામણને શું કહેવાય છે? ઇલાસ્ટિક અથડામણ કહેવાય છે. જે કાઇનેટિક એનર્જી જે પ્રારંભિક એટલી જ આપણે અંતિમમાં મળવી જોઈએ એ જ અથડામણને આપણે શું કહેવાય? ઇલાસ્ટિક કોલિઝન આપણે કહી શકીએ છીએ. Suppose two body of masses m1 and m2 are moving with velocity u1 and u2 respectively. કે બે પદાર્થ છે, એના એકના પદાર્થનું દળ m1 અને બીજાનું છે m2. એમાં પહેલાંની પ્રારંભિક ગતિ ઉર્જા u1 છે જ્યારે બીજાની ગતિ ઉર્જા u2 છે, પ્રારંભિક છે. If the velocity after collision becomes v1 and v2 respectively, then we have momentum before collision. કે હવે અથડામણ બાદની એની વેલોસિટી કેટલી છે? વેગ v1 છે અને બીજાની v2 છે. તો આફ્ટર કલિઝન મોમેન્ટમ કેટલું? બિફોર એટલે અથડામણ પહેલાંનું એનું મોમેન્ટમ કેટલું હશે? તો આ અથડામણ પહેલાંનું મોમેન્ટમ છે દળ m1 અને પ્રારંભિક વેગ u1 પ્લસ બીજાનું દળ m2 અને પ્રારંભિક વેગ u2. તો m1 ઇન્ટુ u1 પ્લસ m2 ઇન્ટુ u2 છે. તો આ અથડામણ પહેલાંનું ટોટલ મોમેન્ટમ છે. હવે મોમેન્ટમ આફ્ટર કલિઝન આપણે જોવાનું છે કે મોમેન્ટમ છે એ અથડામણ પછી કેટલું હશે. તો છેલ્લી વેલોસિટી કેટલી હતી? એનાથી v1 છે, તો અથડામણ પછીની વેલોસિટી કેટલી છે? v1 છે અને બીજાની v2 છે. તો ટોટલ મોમેન્ટમ કેટલું થશે? દળ તો કોન્સ્ટન્ટ રહેવાનું છે m1 v1 પ્લસ m2 v2. હવે સિમ્પ્લિફાઈંગ ધીસ ઇક્વેશન વી કેન રાઇટ. હવે આપણે આ ઇક્વેશનને આપણે સરખાવવાના છે. તો હવે આપણે પહેલાં બંને ઇક્વેશનને આફ્ટર કલિઝન અને બિફોર કલિઝન ટોટલ મોમેન્ટમ હતું એ આપણે સરખાવી દો. તો શું થશે? m1 u1 પ્લસ m2 u2 ઇઝ ઇક્વલ ટુ m1 v1 પ્લસ m2 v2. અથડામણ પહેલાંનું મોમેન્ટમ છે એ જ અથડામણ બાદ મોમેન્ટમ મળે, માત્ર ખાલી એનું સ્વરૂપ બદલાશે. તો હવે આપણે m1 વાળાને ભેગા કરી અને m2 વાળાને ભેગા કરી તો શું થશે? m2 કાઉન્સમાં v2 માઇનસ u2 ઇઝ ઇક્વલ ટુ m1 u1 માઇનસ v1. ઇક્વેશન નંબર 2 મળ્યું છે. નાવ કાઇનેટિક એનર્જી બિફોર કલિઝન, કે જે અથડામણ પહેલાંની ગતિ ઉર્જા હતી એ આપણે જોવાની છે. તો પ્રથમની ગતિ ઉર્જા કેટલી થશે? 1/2 m1 u1 સ્ક્વેર અને બીજાની ગતિ ઉર્જા થશે 1/2 m2 u2 સ્ક્વેર. તો આ બિફોર કલિઝન માટેની કાઇનેટિક એનર્જી મળી ગઈ. એન્ડ કાઇનેટિક એનર્જી આફ્ટર કલિઝન, હવે અથડામણ પછીની જે વેગ કેવો હતો v1 અને v2માં કન્વર્ટ થઈ ગયો હતો. તો u1ની જગ્યાએ v1 આવશે અને u2ની જગ્યાએ v2 આવશે. તો 1/2 m1 v1 સ્ક્વેર એન્ડ 1/2 v2 m2 v2 સ્ક્વેર. ઓકે, તો આ છે કાઇનેટિક એનર્જીના ઇક્વેશનો. એઝ ધ કાઇનેટિક એનર્જી ઓલ્સો કન્ઝર્વ ઇન એન ઇલાસ્ટિક કલિઝન. હવે બંનેની જો તમે કીધું કે કાઇનેટિક એનર્જી છે એ સરખી રહેવી જોઈએ અથડામણ પહેલાં અને અથડામણ બાદ. તો એનું ઇક્વેશન શું થશે? 1/2 m1 u1 સ્ક્વેર પ્લસ 1/2 m2 u2 સ્ક્વેર
ઇઝ ઇક્વલ ટુ 1/2 m1 v1 સ્ક્વેર પ્લસ 1/2 m2 v2 સ્ક્વેર. હવે 1/2 છે બંને બાજુથી ઉડાડી દો તો 1/2 કેન્સલ બધી જગ્યાએથી. ઓકે, તો શું વધ્યું? m1 u1 સ્ક્વેર પ્લસ m2 v2 u2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ m1 v1 સ્ક્વેર પ્લસ m2 v2 સ્ક્વેર. હવે આપણે m2 વાળાને ભેગા કરો અને m1 વાળાને ભેગા કરો તો શું થશે? m2 v2 સ્ક્વેર માઇનસ u2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ m1 કાઉન્સમાં u1 સ્ક્વેર માઇનસ v1 સ્ક્વેર. ઇક્વેશન નંબર 3 મળી ગયું. હવે નાવ ડિવાઇડિંગ ઇક્વેશન 3 બાય ઇક્વેશન 2, કે જે ઇક્વેશન 3 છે એને કેના વડે ભાગવાનું છે? ઇક્વેશન 2 વડે આપણે ભાગવાનું છે, જે ગતિ ઉર્જાનું હતું કે ચેન્જ ઇન કાઇનેટિક એનર્જી. તો અહીંયા આવી જશે, ડિવાઇડિંગ કરી નાખો તો ઇક્વેશન 3 શું છે? m2 કાઉન્સમાં v2 સ્ક્વેર માઇનસ u2 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ m1 બ્રેકેટ u1 સ્ક્વેર માઇનસ v1 સ્ક્વેર બ્રેકેટ ઓવર. હવે એને ભાગાકાર કરી નાખો ઇક્વેશન 2 વડે તો શું થાય? ડિવાઇડેડ બાય m2 બ્રેકેટ v2 માઇનસ u2, પછી બીજાને રાઇટ હેન્ડ સાઈડ ડિવાઇડેડ m1 બ્રેકેટ u1 માઇનસ v1. તો આપણે અહીંયા ઉપર તો પહેલાં m2 કેન્સલ થઈ જશે અને m1 કેન્સલ થઈ જશે. વધ્યું શું? v2 સ્ક્વેર માઇનસ u2 સ્ક્વેર અપોન v2 માઇનસ u2. તો એનું સાદુરૂપ આપો ઉપર x સ્ક્વેર માઇનસ y સ્ક્વેર પ્રમાણે શું થશે? x માઇનસ y અને x પ્લસ y. તો એ રીતે માઇનસ માઇનસનો ટર્મ ઉડી જશે. આમાં પણ u1 સ્ક્વેર માઇનસ v1 સ્ક્વેરમાં u1 માઇનસ v1 u1 પ્લસ v1, તો એમાં માઇનસ માઇનસ ઉડી જશે. તો ઉપર શું વધશે? v2 પ્લસ u2 અને ઇક્વલ ટુ u1 પ્લસ v1. તો હવે કોઈ પણ એકને કરતા કરી નાખો. તો ગતિ ઉર્જા અંતિમ ગતિ ઉર્જાને ભેગી કરી છે અને પ્રારંભિક ગતિ ઉર્જાને ભેગી કરી તો શું થશે? v2 માઇનસ v1 ઇક્વલ ટુ u1 માઇનસ u2. ઇક્વેશન નંબર જે 4 છે એ પ્રારંભિક ગતિ ઉર્જા અને અંતિમ ગતિ ઉર્જાના જે આપણે ભેગી કરેલી છે એ મળ્યું છે. હવે હિન્સ ઇન વન ડાયમેન્શનલ ઇલાસ્ટિક કલિઝન રિલેટિવ વેલોસિટી ઓફ સેપરેટેડ આફ્ટર કલિઝન ઇઝ ઇક્વલ ટુ રિલેટિવલી વેલોસિટી ઓફ અપ્રોચ બિફોર કલિઝન. તો આ ઇક્વેશન શું કહેવામાં આવે છે? કે જે અથડામણ પછીની વેલોસિટી છે એ બેનું તફાવત એ કેના બરાબર હોય? કે જે પ્રારંભિક એનર્જી ગતિ ઉર્જા હતી અથડામણ પહેલાંની એના વેગમાં થતો ફેરફારના સરખા પ્રમાણમાં હોય છે. કે અંતિમ વેલોસિટીમાં થતો ચેન્જીસ એ પ્રારંભિક વેલોસિટીમાં થતા ચેન્જીસ સરખો હોય છે. તો આ છે ઇલાસ્ટિક કલિઝન માટેનું જે મોસ્ટ આઈએમપી જે કહેવાય કે સ્ટેટમેન્ટ છે, કે એની ગતિ ઉર્જામાં થતો ફેરફાર છે એ સરખો હોય. કાઇનેટિક એનર્જીમાં થતો ચેન્જ છે આર ઇક્વલ ટુ આફ્ટર કોલિઝન ઇઝ ઇક્વલ ટુ બિફોર કોલિઝન જેટલો જ હોય છે. તો v2 માઇનસ v1 ઇઝ ઇક્વલ ટુ u1 માઇનસ u2. હવે આપણે જોવાનું છે કેલ્ક્યુલેશન ઓફ વેલોસિટીઝ આફ્ટર કલિઝન, કે અથડામણ પછીની જે વેલોસિટી છે એની ગણતરી આપણે કરવાની છે. મતલબ કે v1 અને v2ની આપણે ગણતરી કરવાની થશે. તો ફ્રોમ ઇક્વેશન 4 v2 માઇનસ v1 ઇઝ ઇક્વલ ટુ u1 માઇનસ u2 છે, તો એમાં આપણે કોઈ પણ પહેલાંની વેલોસિટી શોધશું. તો હવે આ ઇક્વેશનમાં પુટિંગ ધીસ વેલ્યુ ઇન ઇક્વેશન 1 છે એમાં મૂકવાની છે. તો ઇક્વેશન 1 શું હતું આપણી પાસે? કે m1 u1 પ્લસ m2 u2 ઇઝ ઇક્વલ ટુ m1 v1 પ્લસ m2 v2ની જગ્યાએ શું મૂકવાના છે આપણે? કોઈ પણ એકને કરતાં કરી દો. સપોઝ આપણે v2ને કરતાં કર્યા છે તો v2 કરતાં કરીએ તો શું થઈ જાય? u1 માઇનસ u2 પ્લસ v1 થઈ જાય. તો આપણે એની વેલ્યુ મૂકવાની છે. તો m1 v1 પ્લસ m2 v2ની જગ્યાએ શું મૂક્યા છે? u1 માઇનસ u2 પ્લસ v1, બાકીનું બધું m1 u1 પ્લસ m2 u2. હવે આપણે m1 v1 હવે બ્રેકેટને ગુણી દો m2 u1 માઇનસ m2 u2 પ્લસ m2 v1 ઇઝ ઇક્વલ ટુ m1 u1 પ્લસ m2 u2. હવે જે સરખા છે એને કોમન કરો. જો અંડરલાઇન કરી છે m1 v1 અને m2 v1, એમાંથી કોમન શું નીકળશે? v1 કોમન નીકળશે તો શું થશે? m1 પ્લસ m2. બાકીનું બધું ઓલી સાઈડ જવા દો. તો બાકીનું બધું કે જે અહીંયા આપ્યું છે m2 u1 એને રાઇટ હેન્ડ સાઈડ જવા દો અને m2 u2ને પણ રાઇટ હેન્ડ સાઈડ જવા દો. તો શું વધશે? v1 ઇઝ ઇક્વલ ટુ m1 માઇનસ m2 ઇન્ટુ u1 પ્લસ 2m2 u2 અપોન m1 પ્લસ m2. m1 અને m2 છે એને છેદમાં આવવા દો. તો m1 ને m2ને ક્યાં આવવા દીધા છે? છેદમાં આવવા દીધા છે. તો v1 આપણે મળી ગયું છે પ્રથમ વેલોસિટી. v1 ઇઝ ઇક્વલ ટુ m1 માઇનસ m2 ઇન્ટુ u1 પ્લસ 2m2 u2 અપોન m1 પ્લસ m2. ઇક્વેશન નંબર 5 છે. હવે સેકન્ડ વેલોસિટી શોધવી હોય તો v1 ને આમાં કેમાં મૂકવાની છે? આમાં મૂકી દો ઇક્વેશન નંબર 4માં. તો પુટ ધ વેલ્યુ ઓફ v1 ફ્રોમ ઇક્વેશન 5
ઇન્ટુ ઇક્વેશન નંબર 4માં આપણે મૂકવાની છે. તો V2 ઇઝ ઇક્વલ ટુ શું થશે U1 માઇનસ U2 પ્લસ M1 માઇનસ M2 U1 પ્લસ 2 M2 U2 અપોન M1 M2. હવે M1 પ્લસ M2 છે લસા લઈ લ્યો તો બંનેને ગુણાય છે U1 ને U2 ને. શું થાય અહીંયા લસા લઈ લ્યો અને મલ્ટીપ્લાય કરી દો U1 ને અને U2 ને વારાફરતી. તો શું થશે V2 ઇઝ ઇક્વલ ટુ M1 U1 માઇનસ M1 U2 અથવા M2 U1 પછી M2 U1 માઇનસ M2 U2 પ્લસ મલ્ટીપ્લાય બ્રેકેટ એરા કરતા જાઓ કે U1 M1 અને U1 M2 M1 U1 માઇનસ M2 U1 અને પ્લસ 2 M2 U2 અપોન M1 M2. હવે જે સરખા હોય કેન્સલ થઈ જશે તો કેન્સલ ક્યાં થશે તો કોઈ M2 U1 પ્લસ છે અને અહીંયા M2 U1 માઇનસ છે કેન્સલ થઈ જશે. હવે જો બીજા કંઈ સરખા છે તો અહીંયા M1 અને U1 અને અહીંયા છે M1 U1 બંને પોઝિટિવ છે તો શું થઈ જશે 2 M1 U1 થઈ જશે. હવે આટલા ટર્મ વિધા 4 ટર્મ તો પહેલાં સૌ પ્રથમ M2 U2 અહીંયા માઇનસ છે ને અહીંયા પ્લસ છે તો એક કેન્સલ થઈ જશે તો શું વધશે અહીંયા માત્ર એક વધશે M2 U2. હવે આમાં ને આમાં કોમન શું નીકળશે U2 કોમન નીકળશે તો U2 ને કોમન કાઢી દો તો અહીંયા U2 કોમન કાઢ્યા છે તો શું થઈ જશે M2 માઇનસ M1. તો આપણે ઇક્વેશન મળી ગયું છે. શું મળ્યું હતું V2 બરાબર 2M1 U1 પ્લસ U2 બ્રેકેટ M2 માઇનસ M1 અપોન M1 પ્લસ M2 ઇક્વેશન નંબર 6. પ્રથમ વેલોસિટી મળી ગઈ અને સેકન્ડ વેલોસિટી આપણે મળી ગઈ છે. હવે નાવ ડિફરન્ટ કેસ જોવાના છે આપણે કોઈ પણ સિસ્ટમ માટે. હવે બોથ ધ પાર્ટિકલ હેવ સેમ માસ. હવે બંને જે પાર્ટિકલ હતા M1 ને M2 એ બંનેના માસ કેવા છે સરખા છે તો M1 ઇઝ ઇક્વલ ટુ M2 ઇઝ ઇક્વલ ટુ આપણે M ધાર લઈએ અથવા M2 ઇઝ ઇક્વલ ટુ M2 છે એમ આપણે માનીએ. તો M1 ઇઝ ઇક્વલ ટુ M2 છે તો ધેન વી હેવ ફ્રોમ ઇક્વેશન 5. હવે ઇક્વેશન આપણે 5 અહીંયા જોઈ લઈએ કે ઇક્વેશન આપણે 5 મળ્યા છે તો બંને માસ કેવા છે ઇક્વલ છે. રેડી તો અહીંયા M1 માઇનસ M2 આ કેવું થઈ જશે 0 થઈ જશે તો આ ટર્મ કેવું થઈ જાય 0. તો V1 ઇઝ ઇક્વલ ટુ શું મળશે 2 M2 U2 અપોન M1 પ્લસ M2. તો અહીં મળ્યું છે ઇક્વેશન આપણને. તેથી તમે શું કહી શકશો બંને માસ સરખા છે તો V1 ઇઝ ઇક્વલ ટુ શું થશે 2M2 અને નીચે 2M2 કેન્સલ થઈ જશે. જો અહીંયા આ ટર્મ 0 થઈ જાય મતલબ કે આ ટર્મ કેન્સલ આખી U1 વાળું તો અહીંયા 2M2 નીચે M1 પ્લસ M2 ને 2M2 આવશે તો 2M2 અને 2M2 કેન્સલ તો V1 ઇઝ ઇક્વલ ટુ શું થશે U2 કહી શકાય તો અહીંયા લખેલું છે V2 ઇઝ ઇક્વલ ટુ U1. હવે અહીંયા તમે જો V1 આપણે V2 જોવાના છે તો V2 બરાબર શું થશે જો કે અહીંયા બંને માસ સરખા હોવાથી આ 0 થઈ જશે ઓકે 0 અને 2M1 અને અહીંયા 2M1 સરખા આવશે તો એ કેન્સલ થઈ જશે તો V2 ઇઝ ઇક્વલ ટુ U1 મળશે. મતલબ કે બંને માસ સરખા હોય તો V1 ઇઝ ઇક્વલ ટુ U2 મળશે અને V2 ઇઝ ઇક્વલ ટુ U1 મળશે. ઇટ મીન્સ બોથ ધ પાર્ટિકલ એક્સચેન્જ ધેર વેલોસિટી આફ્ટર કોલિઝન કે જે બંને પાર્ટિકલ છે એકબીજાની વેલોસિટી એક્સચેન્જ કરશે. પહેલાંની અંતિમ હતી બીજાની પ્રારંભિક છે પહેલાંની પ્રારંભિક હતી બીજાની અંતિમ છે. સેકન્ડ જો વન ઓફ ધ પાર્ટિકલ ઇઝ ઇન્ફાઇનાઇટી એટ રેસ્ટ કે જે બેમાંથી એક પાર્ટિકલ છે એ કેવી સ્થિતિમાં છે 0 સ્થિતિમાં છે. રેડી તો સપોઝ પાર્ટિકલ ઓફ માસ M1 અને M2 ઇઝ ઇન્ફાઇનાઇટલી એટ રેસ્ટ સપોઝ બીજાની વેલોસિટી U2 છે ઇઝ ઇક્વલ ટુ 0 છે ધેન વી હેવ ફ્રોમ ઇક્વેશન 5. હવે ઇક્વેશન આપણે 5 ઉપરથી જોવાના છે કે U1 U2 આપણે સપોઝ આપણે U2 0 લીધા છે તો U2ની જગ્યાએ બધે 0 મૂકી દો તો શું થાય ઇક્વેશન નંબર 5 અહીંયા જો તો U2 0 છે તો મતલબ આ ટર્મ 0 થઈ જાય તો શું વધશે V1 ઇઝ ઇક્વલ ટુ M1 માઇનસ M2 ઇન્ટુ U1 અપોન M1 પ્લસ M2 મતલબ કે આટલું વધશે V1 ઇઝ ઇક્વલ ટુ. રેડી હવે બીજા ઇક્વેશન 6માં જો તો ઇક્વેશન 6માં શું મળશે આપણે U2 અહીંયા 0 સાબિત કર્યા છે મતલબ કે આ ટર્મ 0 છે તો V2 ઇઝ ઇક્વલ ટુ શું મળશે 2M1 U1 અપોન M1 પ્લસ M2. તો આપણે બે ઇક્વેશનો મળ્યા છે V1 ઇઝ ઇક્વલ ટુ M1 માઇનસ M2 અપોન M1 પ્લસ M2 U2 into U1 and V2 is equal to 2M1 U1 upon M1 plus M2. Ready? Now repeat આપણે આખો ક્વેશ્ચન કરીએ ઇલાસ્ટિક કોલિઝન. પહેલાં તો અથડામણ એટલે શું આપણે જોઈ લીધું કે કોઈ પણ બે પાર્ટિકલ અથડાય છે અને અથડામણ કહેવાય છે મતલબ કે કાંઈક એની ગતિ ઉર્જામાં કાંઈક ચેન્જીસ થશે તો એ આધારે આપણે બે કંઈક કહીએ કે ઇલાસ્ટિક કોલિઝન અને ઇલાસ્ટિક કોલિઝન. ઇલાસ્ટિક કોલિઝનમાં શું થાય અથડામણ બાદ છે એની પ્રારંભિક અને અંતિમ
એની કાઇનેટિક એનર્જી અચળ રહેવી જોઈએ, તો એને આપણે ઇલાસ્ટિક કોલિઝન કહેવાનું છે. તો એની આધારે આપણે એના ઇક્વેશનો તારવા. એનું મોમેન્ટમને આધારે પ્રથમ પ્રારંભિક મોમેન્ટમ અથડામણ પહેલાંનું કેટલું હતું, m1u1 પ્લસ m2u2, અને અંતિમ પ્રારંભિક અથડામણ બાદ કેવું હતું, પ્રારંભિકની અંતિમ મોમેન્ટમ કેટલું હતું, m1v1 પ્લસ m2v2. બંનેને સરખાવી દો, કન્ઝર્વ કરી દો, તો m1u1 પ્લસ m2u2 ઇઝ ઇક્વલ ટુ m1v1 પ્લસ m2v2. ઓકે. અને આવું આપણે કોઈ પણ m1 વાળા ભેગા કર્યા અને m2 વાળા ભેગા કર્યા, શું મળશે, m2v2 માઇનસ u2, m1 ઇઝ ઇક્વલ ટુ m1 બ્રેકેટ u1 માઇનસ v1. હવે બિફોર કલિઝનની કાઇનેટિક એનર્જી શું હતી, 1/2 m1u1 સ્ક્વેર 1/2 m2u2 સ્ક્વેર, અને આફ્ટર કલિઝનની શું હતી, 1/2 m1v1 સ્ક્વેર પ્લસ 1/2 m2v2 સ્ક્વેર. ઓકે. તો આ રીતે આપણે હવે કન્ઝર્વ કરી નાખી, તો ઇક્વેશન શું મળે છે આપણને, એની ઉપરથી આપણે વેલોસિટી માટેનું ઇક્વેશન મળ્યું, v2 માઇનસ v1 ઇઝ ઇક્વલ ટુ u1 માઇનસ u2. ઓકે. ત્યારબાદ આપણે બંનેની વેલોસિટી શોધી, v1નું ઇક્વેશન શોધ્યું અને v2નું ઇક્વેશન શોધ્યું. ત્યારબાદ ડિફરન્ટ કેસ લીધા કે બે પાર્ટિકલના માસ સરખા છે, તો શું થશે, v1 ઇઝ ઇક્વલ ટુ u2 અને v2 ઇઝ ઇક્વલ ટુ u1. મતલબ કે એની અથડામણ બાદ એની પહેલાંની પ્રારંભિક બીજાની અંતિમ થઈ જાય, બીજાની પ્રારંભિક એ પહેલાંની અંતિમ થઈ જાય છે. ઓકે. તો આ રીતે એની કાઇનેટિક એનર્જી એક્સચેન્જ કરશે. પછી એ બેમાંથી એક પાર્ટિકલ રેસ્ટ હોય તો એના માટેના વેલોસિટીના ઇક્વેશનો તારવા હતા. ઓકે. હવે 1 ડાયમેન્શન માટેની ઇલાસ્ટિક કોલિઝન જોયું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું 2 ડાયમેન્શન માટેનું ઇલાસ્ટિક કોલિઝન. ઓકે. તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.